चारों विस्तार थी तो गीर सोमनाथ में लग्न प्रसंग में फायरिंग की घटना सामने आई। लग्न प्रसंग ना वरघोड़ा में फायरिंग करायो, हवा में फायरिंग करतो वीडियो वायरल थई रह्यो छे। सोशल मीडिया में आ वीडियो वायरल करनार शख्स जे छे ते देखाई रह्यो छे। शख्स राजकोट नो होवानु सामे आवी रह्यो छे। फायरिंग करनारनुं नाम भूरो होवानु सामे आव्यु छे। फायरिंग गीर गढ़ा अथवा कोडीनार तालुकाना गामडामा थयु होवानी पण चर्चा। आगे वधु माहिती अमारा संवाददाता दिनेश सोलंकी आपी रह्या छे। दिनेश, फायरिंग करवानो वीडियो वायरल थई रह्यो छे, जेमां एक शख्स वरघोड़ामां फायरिंग करी रह्यो छे। जाणवा मांगीशुं आ घटना शुं हती, आ घटनाने पगले कोई फरियाद दाखल थई छे, कोई एक्शन लेवामां आव्युं छे अत्यार सुधी? जी बिल्कुल, घटना खास करीने पहेला जणाई दऊं के आज वीडियो छे ते गीरगढ़ा अथवा तो कोडीनार पंथकना जे ग्राम्य पंथक छे तेमां हाल लग्न प्रसंग છે તે યોજાયો હતો અને તેમની અંદર વરઘોડામાં આ ફાયરિંગ કરવામાં આવ્યું છે। ખાસ કરીને આ ફાયરિંગ છે તે હવામાં થયું છે, પરંતુ એ પ્રમાણે મળતી માહિતી મુજબ જેમાં એમાં જે શખ્સ દેખાઈ રહ્યો છે તે રાજકોટના ભૂરાભાઈ કરીને ઉઠે છે તે હોવાનું અનુમાન છે। તો બીજી તરફ ગીર સોમનાથ પોલીસની જો વાત કરવામાં આવે તો પોલીસ છે તે હાલ આ સમગ્ર મામલે અજાણ છે, અને ખાસ કરીને ગીરગઢડા અને ઉના ટીએ જોડે વાત થઈ છે તેઓના કહેવા મુજબ આ ઘટનાથી તે સંપૂર્ણપણે અજાણ છે। ચરણા જી, આભાર દિનેશ। समाचारों जामनगर थी, जहां टीना पेढ़िया पर फायरिंग ना केस मामले फायरिंग करनाराओं ने एलसीबीए झड़प्या छे। चार शूटर सहित सात शख्सों की अटकायत करवामां आवी छे। ईवा पार्क में टीना पेढ़िया पर फायरिंग थयुं हतुं, जे मामले चार शूटर सहित सात लोगों की धरपकड़ करी लेवामां आवी छे। तो टीना पेढ़िया पर फायरिंग करवाना मामले हाल पुलिस तपास तेज करी हती। तपास और रेलो पहुंचता चार शूटर सहित सात लोगों की धरपकड़ करी लेवामां पुलिस सफलता मिली। वधु माहिती विस्तार थी संवाददाता किंजल कालसरिया पासे थी मेळवीए। किंजल, सौथी पहला तो जणावो आखी घटना शुं हती अने कई रीते आ साते नी अटकायत करवानी पुलिस सफलता मिली? जी बिल्कुल, जो बात करवामां तो जामनगर में जे प्रकारे टीना पेढ़िया पर जे प्रकारे फायरिंग थयुं हतुं 28 जान्युआरी रोज जे प्रकारे फायरिंग थयुं हतुं, त्यारबाद जे समग्र आ फायरिंग प्रकरण छे एनी मोडेस ऑपरेंडी छे। अगाउ जे प्रकारे बिल्डरो पर फायरिंग थया छे ते मुજબની જ રહી હતી, અને ત્યારબાદ એક મોટો ઘટસ્ફોટ પણ થયો હતો કે આ ફાયરિંગ જયેશ પટેલ જે ભૂમાફિયા છે એમના ઇશારે કરવામાં આવ્યું હતું। જણા ખાસ કરીને જે પ્રકારની ફાયરિંગની ઘટના ઘટી હતી ત્યારબાદ જે ટીના પેઢિયા નામનો જે યુવાન છે જયસુખ ઉર્ફે ટીના પેઢિયા જેમના પર ફાયરિંગ થયું હતું, ચાર જેટલા અજાણ્યા શખ્સો છે જે બુકાની ધારણ કરી અને કન્સ્ટ્રક્શન સાઇટ પર આવ્યા હતા અને ધડાધડ ફાયરિંગ કરી અને જીવલેણ હુમલો પણ કર્યો હતો। ત્યારબાદ જામનગર પોલીસને એક પડકાર ફેંક્યો તે પ્રકારે આ સમગ્ર ફાયરિંગની ઘટનાને અંજામ આપી અને જે લોકો ફરાર થઈ ગયા હતા તેના ચાર દિવસ બાદ આજે રવિવારે જ્યારે જામનગર એલસીબીને આ સમગ્ર જે ઘટનાક્રમ છે એમાં મોટી સફળતા મળી છે અને સાત લોકોને પોલીસે છે એ અટકાયત કરેલી છે। ખાસ કરીને વાત કરવામાં આવે જે પ્રકારે હમણાં જ News18 સાથે એલસીબીના પીઆઈ કિરણ ચૌધરીએ ખાસ વાતચીત કરી હતી અને તેમણે જણાવ્યું છે કે જે ચાર શૂટરો હતા આ ઉપરાંત અન્ય પણ તેના જે સાગરીતો છે એટલે કે ટોટલ સાત લોકોની આ ફાયરિંગ પ્રકરણમાં છે એ અટકાયત કરી લેવામાં આવી છે। અને આજે સમગ્ર જામનગરમાં ટોક ઓફ ધી ટાઉન જે બનાવ બન્યો હતો તેનો ભેદ ઉકેલવામાં એલસીબીને આ સફળતા મળી છે। ખાસ કરીને વાત કરવામાં જે પ્રકારે ઓપરેશન જયેશ પટેલ હાથ ધરાયું હતું ત્યારબાદ જે પ્રકારે અત્યારે જે ગુનાખોરીની દુનિયામાં જે પ્રકારે શાંતિ હતી ત્યારબાદ અચાનક જ જે પ્રકારે ફાયરિંગની ઘટના ઘટી હતી ત્યારબાદ પોલીસ પણ એક્શનમાં આવી હતી અને ચાર દિવસની અંદર જે ચારેય શૂટરો છે આ ઉપરાંત તેની સાથેના અન્ય ત્રણ જે લોકો છે એટલે કે ટોટલ સાત લોકોની આ ફાયરિંગ પ્રકરણમાં અટકાયત કરી અને ગુનાનો ભેદ છે એલસીબીએ ઉકેલી કાઢ્યો છે। જણા જી કિંજલ, કઈ રીતે આ ભેદ ઉકેલવામાં પોલીસે સફળતા મળી, કારણ કે આ કેસમાં અનેક આક્ષેપો પ્રત્યે આક્ષેપો પણ થયા હતા, ત્યારે પોલીસ કઈ રીતે પહોંચી આ ઘટનાના તાર સુધી? હજી જણા જે પ્રકારે વાત કરવામાં આવે સમગ્ર ઘટનાને લઈને આસપાસના સીસીટીવી ફૂટેજો છે એ પણ પોલીસે એકત્રિત કર્યા હતા અને જે દિશામાં જે શૂટરો ભાગ્યા હતા એ શૂટરોને ભાગવા માટે પોલીસે તેનો સતત પીછો કર્યો હતો અને અલગ અલગ ટીમો બનાવીને નાકાબંધી પણ કરી હતી, પરંતુ જે પ્રકારે શૂટરો છે એ પણ ખાસ કરીને જે પોતાની મોડેસ ઓપરેન્ડી છે તે મુજબ ક્યાંક ને ક્યાંક હુમલો કરી અને ફરાર થવામાં સફળ રહ્યા હતા, પરંતુ પોલીસે પણ એટલી જ સતર્કતાથી સીસીટીવી ફૂટેજના આધારે તમામ દિશામાં તપાસ છે અલગ અલગ
અલગ ટીમો બનાવીને હાથ ધરી હતી, ત્યારે એલસીબીની ટીમને મોટી સફળતા મળી છે કે જે ચાર શૂટરો છે આ ઉપરાંત તેમને જે સહયોગી અન્ય ત્રણ લોકો છે એટલે કે ટોટલ જે સાતે સાત લોકો છે એને પોલીસે ડિટેન કરી લીધા છે. જણા જી બિલકુલ કિંજલ આભાર. તો ચાર શૂટર સહિત સાત લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ હવે આ મામલે પૂછપરછ હાથ ધરી આ ઘટનાને લઈને કોઈ મોટો ખુલાસો થાય, અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ હાથ ધરશે. અન્ય સમાચારો.